નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા અગત્યના સમાચારો તરફ આગળ વધીએ તો રશિયા યુક્રેન યુદ્ધને કારણે ગુજરાતનો હીરા ઉદ્યોગ ખરાબ રીતે પ્રભાવિત થયો છે। યુદ્ધને કારણે આ ઉદ્યોગમાં કામ કરતા લાખો રત્ન કલાકારોની કમાણી પર સંકટ આવી ગયું છે। સૌરાષ્ટ્રના ગ્રામીણ ભાગમાં કામ કરતા હીરાના કારખાનાઓ આ યુદ્ધથી સૌથી વધુ પ્રભાવિત થયા છે। હીરા ઉદ્યોગના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ કારખાનાઓ પ્રોસેસિંગ અને પોલિશિંગ માટે રશિયામાંથી હીરાની આયાત કરે છે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો મિત્રો, આગામી 17મી જૂને રાજકોટના ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે T20 મેચ યોજાશે। 2 વર્ષના લાંબા ગાળા બાદ રાજકોટમાં ઇન્ટરનેશનલ મેચ યોજાશે, જેને લઈને ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે। રાજકોટમાં ભારતીય ક્રિકેટ ટીમને આવકારવા માટે ભવ્ય તૈયારીઓ કરાઈ રહી છે। ભારતીય ક્રિકેટ ટીમ રાજકોટના કાલાવડ રોડ પર આવેલ સયાજી હોટલ ખાતે રોકાશે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ભારતમાં નરેન્દ્ર મોદી સરકાર બાય ગ્લોબલ એન્ડ મેક ઇન ઇન્ડિયા યોજના હેઠળ વાયુસેનાને 114 ફાઇટર જેટ આપવાની તૈયારી કરી રહી છે। તેમાંથી 96 વિમાન ભારતમાં બનાવવામાં આવશે, જ્યારે 18 વિમાનો વિદેશી વિક્રેતાઓ પાસેથી આયાત કરવામાં આવશે। આ ડીલમાં સરકાર ભારતીય ચલણમાં ચૂકવણી કરશે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો, નેશનલ હેરાલ્ડ સાથે જોડાયેલી મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ સોનિયા અને રાહુલ ગાંધીને પૂછપરછ માટે સમન્સ પાઠવ્યા છે। આ અંગે કોંગ્રેસ પ્રવક્તા પવન ખેરાએ કહ્યું કે નોટિસ જારી કરવાનું કારણ રાજકીય બદલો છે, કારણ કે તેઓ હિંમતભેર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર સવાલ કરી રહ્યા છે। તેમાં બિલકુલ ગેરકાયદેસર પ્રવૃત્તિ નથી। આ પછી પણ ઈડીએ રાહુલ અને સોનિયા ગાંધીને નોટિસ પાઠવી છે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો આજથી શાળાઓમાં ઓફલાઈન વર્ગો શરૂ કરવામાં આવશે। ફરી એકવાર શાળાના પરિસરો વિદ્યાર્થીઓની કિલકારીઓથી ગુંજી ઉઠશે। વાલીઓ પોતાના બાળકોને નવી એસઓપીના પાલન સાથે શાળાએ મોકલશે। શાળા પ્રશાસને તેમજ શિક્ષણ વિભાગે જે બાળક બીમાર હોય તેને શાળાએ ન મોકલવા વાલીઓને અપીલ કરી છે, તેમજ શાળાને કોરોના નિયમોનું પાલન થાય તે માટે સૂચન કરી દેવામાં આવ્યું છે। એના પછીના મહત્વના સમાચારો પર નજર કરીએ તો સરકારી યોજનાને લઈને સોશિયલ મીડિયા પર અનેક પ્રકારની અફવાઓ જોવા મળી રહી છે। હાલમાં જ યુટ્યુબ પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર દરેક પરિવારના એક સભ્યને સરકારી નોકરી આપશે। આ વાયરલ વિડીયોની સત્યતા જાણવા માટે PIBએ ફેક્ટ ચેક કરીને જણાવ્યું કે આ દાવો નકલી છે અને આ દાવો સંપૂર્ણપણે ખોટો છે। કેન્દ્ર સરકાર દ્વારા આવી કોઈ યોજના ચલાવવામાં આવી રહી નથી। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો કુવૈતમાં શુક્રવારની નમાઝ બાદ ત્યાંના ફહેલ વિસ્તારમાં પૈગંબર મોહમ્મદના સમર્થનમાં ધરણા પ્રદર્શન કરનારા પ્રવાસીઓની ધરપકડ કરવાનો આદેશ અપાયો છે। મળતી માહિતી મુજબ તેને કુવૈતથી દેશ નિકાલ કરવામાં આવશે અને ફરીવાર તેને કુવૈતમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં। આપણે જણાવી દઈએ કે કુવૈતના કાયદા અનુસાર અહીં પ્રવાસીઓને ધરણા પ્રદર્શન કરવાની પરવાનગી નથી। એના પછીના મહત્વના સમાચારોની જો વાત કરીએ તો સ્ત્રીઓના સમાન હક અને અધિકાર માટે અસ્તિત્વમાં આવેલા ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટનો મોટા પ્રમાણમાં દુરુપયોગ થઈ રહ્યો છે, જેના પરિણામે હજારો પરિવારો બરબાદ થઈ રહ્યા છે। આ એક્ટના દુરુપયોગના કારણે લગ્ન સંસ્થા જોખમમાં મુકાઈ ગઈ છે અને પુરુષો હવે લગ્ન કરતા પણ ગભરાઈ રહ્યા છે। એટલે આ એક્ટમાં સુધારો જરૂરી બની ગયો છે, એવી ચર્ચા તાજેતરમાં હૈદરાબાદ ખાતે મળેલા મેરેજ સ્ટ્રાઇક સંમેલનમાં થઈ હતી। આ સંમેલનમાં રજૂ કરવામાં આવેલા નેશનલ ક્રાઇમ રેટ બ્યુરોના આંકડા મુજબ વર્ષ 2020માં આત્મહત્યાના કુલ 1,53,000 બનાવ નોંધાયા હતા, જેમાંથી આશરે 1,08,000 પુરુષો હતા, જે પૈકી 15,000 પુરુષો એવા હતા જેમણે પત્ની પર અત્યાચાર, ડોમેસ્ટિક વાયોલન્સના ખોટા કેસ, પોતાના બાળકોને મળવા માટે રોક, પત્ની પક્ષ તરફથી મળતી ધમકીઓ જેવા કારણોથી આત્મહત્યા કરી હતી।